જય શ્રી કૃષ્ણ. આજે આપણે પુષ્ટિ માર્ગના એક એવા વિષય પર ઊંડાણપૂર્વક વાત કરીશું જે દેખીતી રીતે બહુ સામાન્ય લાગે છે. પાણીનો એક નાનો લોટો. પણ આપણા સ્ત્રોત મુજબ આ એક લોટો એ નક્કી કરી શકે છે કે શ્રદ્ધા જીવંત છે કે પછી આમ માત્ર એક સૂકો સિદ્ધાંત બનીને રહી ગઈ છે. બિલકુલ. અને આ જ વાત આ વિષયને અત્યંત રસપ્રદ બનાવે છે કે એક નાનકડી રોજિંદી ક્રિયા કેવી રીતે ભક્તિના સૌથી ગહન રહસ્યોને પોતાની અંદર સમાવી શકે છે. તો આજનો આપણો ઉદ્દેશ્ય એ જ છે. આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે પુષ્ટિ માર્ગમાં ઝારી સેવા તરીકે ઓળખાતી આ પરંપરા માત્ર એક રિવાજ નથી, પણ ગુરુ પ્રત્યેની જીવંત નિષ્ઠા અને સતત જાગૃતિનું પ્રતીક કેવી રીતે છે. ચાલો આ રહસ્યને સમજીએ. ચોક્કસ. કારણ કે આ સેવા જુઓ, બાહ્ય કરતાં વધુ આંતરિક છે. તે એક મનોસ્થિતિ છે, માત્ર એક ક્રિયા નથી. તો ચાલો શરૂઆતથી શરૂ કરીએ. જેઓ આ પરંપરાથી બહુ પરિચિત નથી તેમના માટે સૌથી પહેલો પ્રશ્ન એ જ હશે કે આ ઝારી છે શું? સરળ શબ્દોમાં કહીએ તો સ્ત્રોત મુજબ ઝારી એ જળ ભરવા માટેનું એક નાનું, સામાન્ય રીતે ધાતુનું પાત્ર છે. પણ તેનું મહત્વ તેના સ્થાનને કારણે છે. તેને હંમેશા ગાદીજીની નજીક રાખવામાં આવે છે. અચ્છા, ગાદીજી એટલે ગુરુનું આસન, ખરું ને? જ્યાં શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજી કે ગુરુ સ્વરૂપ બિરાજે છે તે સ્થાન. એકદમ બરાબર. ગાદી એ ગુરુતત્વનું, એમના સિદ્ધાંતોનું અને એમની હાજરીનું પ્રતીક છે. અને ઝારી એ ગાદીની સેવામાં હાજર રહેલું એક જીવંત પ્રતીક છે. તો આ માત્ર મહેમાનગતિ જેવું નથી કે કોઈ આવે તો પાણી તૈયાર રાખવું. આની પાછળનો ભાવ કંઈક વિશેષ હોવો જોઈએ. બિલકુલ. આનો મૂળ ભાવ છે તત્પરતા. સ્ત્રોત બહુ સ્પષ્ટ રીતે કહે છે કે આની પાછળનો વિચાર એ છે કે જ્યારે પણ ગુરુદેવને જળની જરૂર પડે ત્યારે એમને માંગવું ન પડે. સેવક પહેલેથી જ તૈયાર રહે. એટલે કે આ એક પ્રોએક્ટિવ સેવા છે, રિએક્ટિવ નહીં. આદેશની રાહ જોવાની નથી. અહીંથી જ વાત ખરેખર રસપ્રદ બને છે. આ તો એક અપેક્ષા વગરની સતત ચાલતી સેવા થઈ. તમે સાચો શબ્દ પકડ્યો, સતત. આ સેવાનો સાર રાહ જોવામાં નથી, પણ હાજર રહેવામાં છે. સેવકનું મન સતત એ વિચારમાં રહે છે કે ગુરુને ક્યારે શું જરૂર પડશે. આ માનસિક સજાગતા, આ જે અલર્ટનેસ છે, એ જ ઝારી સેવાનો પ્રાણ છે. જો આ ભાવ અને આંતરિક સજાગતા આટલી મહત્વની છે, તો પછી તેની સાથે જોડાયેલી વિધિ અને નિયમો પણ એટલા જ સૂક્ષ્મ અને મહત્વના હોવા જોઈએ. સ્ત્રોત આની વ્યવહારિક બાજુ વિશે શું કહે છે? જેમ કે તેમાં કેવું જળ ભરવામાં આવે છે. હા, અને આ નિયમો પાછળ પણ ગહન ભાવ છુપાયેલો છે. પરંપરાગત રીતે તેમાં યમુના જળ ભરવાનો ભાવ શ્રેષ્ઠ ગણાય છે. યમુના જળ જ કેમ? કોઈ ખાસ કારણ? કારણ બહુ ઊંડું છે. જુઓ, પુષ્ટિ માર્ગમાં યમુનાજીને માત્ર એક નદી નહીં, પણ ઠાકોરજીના ચતુર્થ સ્વામિનીજી એટલે કે એક જીવંત દૈવી સ્વરૂપ માનવામાં આવે છે. એટલે એ જળ ભરવું એ માત્ર પાણી ભરવું નથી, પણ સાક્ષાત કૃપાને પાત્રમાં પધરાવવા બરાબર છે. અદ્ભુત. એટલે કે પાત્ર અને તેમાં રહેલું તત્વ બંને દિવ્ય છે. અને જો યમુના જળ ઉપલબ્ધ ન હોય તો સંપૂર્ણ શુદ્ધ અને સ્વચ્છ જળ. મુખ્ય વાત એ છે કે જળ રોજ તાજું હોવું જોઈએ. શ્રદ્ધાપૂર્વક, શુદ્ધ અવસ્થામાં ભરેલું હોવું જોઈએ. વાસી જળ સેવકની આળસ, એની સુસ્તી અને એની બેદરકારીનું પ્રતીક બની જાય છે. એટલે સમયનું પણ મહત્વ છે. કેટલાક ઘરોમાં સવારે અને સાંજે એમ 2 વાર જળ બદલાય છે, તો કેટલાકમાં દિવસમાં 1 વાર. પણ ભાવ એ જ છે, તાજગી અને શુદ્ધતા. તમે કહ્યું કે આ સેવા દેખાડા માટે નથી, પણ એક આંતરિક ભાવ છે. તો એનો અર્થ એ કે એની સાથે જોડાયેલા નિયમો, જેને સ્ત્રોતમાં મર્યાદા કહી છે, તે પણ માત્ર શારીરિક શુદ્ધિ માટે નહીં, પણ માનસિક શિસ્ત માટે હશે, ખરું ને? તમે બિલકુલ સાચા માર્ગ પર છો. આ મર્યાદાઓ સેવામાં શિસ્ત અને પવિત્રતા લાવે છે. જેમ કે સેવા કરનારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રોમાં જ આ સેવા કરવી. અપ્રસ એટલે કે અશુદ્ધ અવસ્થામાં ઝારીને સ્પર્શ પણ ન કરવો. અને તેને ક્યારે જમીન પર ન મૂકવી એ નિયમ પણ છે. એની પાછળ શું તર્ક છે? એની પાછળ આદરનો ભાવ છે. જે વસ્તુ ગુરુના ઉપયોગ માટે છે, તેનું સ્થાન હંમેશા ઊંચું અને પવિત્ર હોવું જોઈએ.
તેને જમીન પર મૂકવી એ તેના મહત્વને ઓછું કરવા બરાબર છે. તેને હંમેશા સ્વચ્છ આસન પર કે પેલું બાજોટ પર રાખવામાં આવે છે. આ બધી નાની નાની વાતો સેવકના મનમાં સેવા પ્રત્યેની ગંભીરતા અને આદરને સતત જીવંત રાખે છે. સ્ત્રોતનું એક વાક્ય આ બધી વાતનો સાર કહી દે છે. ઝારી સેવા પણ ગુરુ સેવા જ છે. તે કોઈ અલગ કે નાની ક્રિયા નથી. એટલે આ નિયમો એક પ્રકારની માનસિક ટ્રેનિંગ છે. તે સેવકને સતત યાદ અપાવે છે કે તે કોના માટે અને કયા ભાવથી આ કાર્ય કરી રહ્યો છે. ચોક્કસ. આ શિસ્ત જ ભાવને વધુ દ્રઢ અને સાચો બનાવે છે. નહીંતર જો ભાવ શુદ્ધ ન હોય તો ઝારી માત્ર એક પાત્ર બનીને રહી જાય છે. તે પિત્તળ કે ચાંદીનો એક સુંદર લોટો હોઈ શકે છે, પણ તે ઝારી નથી. ખરી સેવા તો ભાવમાં રહેલી છે. જો કોઈ વ્યક્તિ મોટા શણગાર સાથે અને બધાને બતાવવા માટે ઝારી ભરે તો તે સેવાનો મૂળ હેતુ જ મરી જાય છે. આ તો એક ગુપ્ત, અંગત અને હૃદયનો સંવાદ છે ગુરુ સાથે. આપણે સજાગતા અને તત્પરતાની વાત કરી. સ્ત્રોતમાં એક બહુ સુંદર વાક્ય છે કે ઝારીમાં રાખેલું જળ વૈષ્ણવની સજાગતા દર્શાવે છે. આ વાક્યને થોડું વધુ ઊંડાણથી સમજીએ. આનો વ્યવહારિક અર્થ શું થાય? આને આ રીતે સમજી શકાય. જેમ એક સર્જન ઓપરેશન માટે હંમેશા પોતાના સાધનોને સ્ટરીલાઇઝ્ડ અને તૈયાર રાખે છે, અથવા એક ફાયર ફાઇટર સતત એલર્ટ પર હોય છે, એ જ રીતે વૈષ્ણવની માનસિક સ્થિતિ હોવી જોઈએ. ઝારી એ એલર્ટનેસનું ભૌતિક પ્રતીક છે. તે કહે છે, આઈ એમ ઓન ડ્યુટી. અને આ ડ્યુટી 24 કલાકની છે. એ બહુ મહત્વનો મુદ્દો છે. આ માત્ર સવાર સાંજની ક્રિયા નથી. બિલકુલ નહીં. જેમ ઝારીમાં જળ હંમેશા હાજર છે, તેમ સેવકનું મન ગુરુ માટે હંમેશા તૈયાર છે. જેમ ઝારી ગુરુની પાસે છે, તેમ સેવકનું હૃદય ગુરુની આજ્ઞા માટે ખુલ્લું છે. એટલે સેવા માટે કોઈ નિશ્ચિત સમય નથી. તે એક નિરંતર અવસ્થા છે. વૈષ્ણવ 24 કલાક સેવક છે, માત્ર સેવાના સમયે જ નહીં. ઝારી આ નિરંતરતાનું, આ કાયમી સજાગતાનું ભૌતિક સ્વરૂપ છે. કે તેમાં વાસી પાણી છે, તો તે સેવકની તે સમયની માનસિક સ્થિતિ દર્શાવે છે. આ તો બહુ સીધો અને શક્તિશાળી સંબંધ છે. બરાબર. તે એક રિમાઇન્ડર છે, એક અરીસો છે. જ્યારે પણ સેવકની નજર ઝારી પર પડે ત્યારે તેને યાદ આવે કે મારે ગુરુ માટે હંમેશા જાગૃત રહેવાનું છે. એક મિનિટ. આ વાત થોડી સમજવા જેવી છે. સ્ત્રોતમાં એક વિધાન છે જેણે મને વિચારવા પર મજબૂર કરી દીધી. ઝારી સેવા વિના ગાદી અધૂરી કેમ? ગાદી તો ગુરુનું સર્વોચ્ચ સ્થાન છે. એક નાનકડા પાણીના પાત્રની ગેરહાજરી તેને આટલી અધૂરી કેવી રીતે બનાવી શકે? આ તો બહુ મોટું વિધાન છે. આ પ્રશ્ન જ આ સેવાના હાર્દ સુધી લઈ જાય છે. જો આપણે આને મોટા ચિત્ર સાથે જોડીએ તો ગાદી એક ગુરુ તત્વનું, સિદ્ધાંતનું, જ્ઞાનનું સ્થિર પ્રતીક છે. તે ગુરુની હાજરી દર્શાવે છે. પણ ઝારી શું છે? ઝારી એ સેવકની જીવંત, ગતિશીલ, વહેતી સેવાનું પ્રતીક છે. અચ્છા, એટલે ગાદી સિદ્ધાંત છે અને ઝારી અમલ છે. હા, તમે એવું કહી શકો. ગાદીએ શું છે તે બતાવે છે અને ઝારીએ કેવી રીતે જીવવું તે બતાવે છે. ગાદીએ આદર્શ છે. ઝારીએ આદર્શને જીવવાનો પ્રયત્ન છે. ઝારી એ વાતનું પ્રમાણ છે કે હું ફક્ત ગુરુને માનતો નથી, હું ગુરુ માટે જીવું છું. આ માન્યતા અને જીવનશૈલી વચ્ચેનો તફાવત છે. અને એટલે જ સ્ત્રોત કહે છે કે ઝારી વગરની ગાદી સૂકી લાગે છે. સૂકી એટલે જેમાં જીવન નથી, જેમાં સેવાનો પ્રેમ અને ભક્તિનો પ્રવાહ નથી. એકદમ સાચું. ઝારી સાથે તે જીવંત બને છે, કારણ કે જ્યાં સેવકનો પ્રેમ, તેની તત્પરતા, તેની સજાગતા ભળે છે, ત્યાં જ ગુરુ તત્વ જીવંત અનુભવાય છે. તે એક પારસ્પરિક સંબંધ છે. શિષ્યની સેવા વિના ગુરુની કૃપાનો અનુભવ કેવી રીતે થાય? ઝારી એ સંબંધને દ્રશ્યમાન બનાવે છે. તે એક મૌન સંવાદ છે. આ સમજણ તો આખી વાતને એક નવા જ સ્તરે લઈ જાય છે. તે માત્ર સેવકની ફરજ નથી, પણ ગુરુ શિષ્યના સંબંધને જીવંત રાખવાની એક રીત છે. તો હવે સૌથી મહત્વનો પ્રશ્ન. આ બધું બોધ ખૂબ સુંદર છે, પણ આપણા રોજિંદા જીવન માટે આનો શું અર્થ છે? દરેક વ્યક્તિના ઘરમાં ગાદીજી કે ઝારી ન પણ હોય તો આ બોધને વ્યવહારમાં કેવી રીતે ઉતારી શકાય? આ સેવાના સિદ્ધાંતો સાર્વત્રિક છે અને તેને કોઈ પણ વ્યક્તિ પોતાના જીવનમાં અપનાવી શકે છે. ગુરુ અહીં કોઈ વ્યક્તિ, કોઈ સિદ્ધાંત કે જીવનનો કોઈ ઉચ્ચ આદર્શ પણ હોઈ શકે છે. ઝારી સેવાનો ભાવ આપણને શીખવે છે કે આપણા જીવનના દરેક પાસાને,
આપણું ઘર, આપણો પરિવાર, આપણું કાર્ય એ આદર્શને અર્પિત કરવું. અને સ્ત્રોતની પેલી વાત, મનમાં ઝારી ભરી રાખવી, એનો શું અર્થ થાય? એનો અર્થ એ છે કે ભૌતિક ઝારી ભલે ન હોય, પણ માનસિક રીતે હંમેશા સેવા માટે તત્પર રહેવું. ચલો એક ઉદાહરણ લઈએ. માની લો કે કોઈ વ્યક્તિ ઓફિસમાં કામ કરે છે. તેનું કામ જ તેની સેવા છે. જો તે પોતાનું કામ પ્રામાણિકતાથી, પૂરા ધ્યાનથી અને એ ભાવથી કરે કે આ કાર્ય મારા ઈશ્વરને, મારા આદર્શને અર્પણ છે, તો તે માનસિક ઝારી ભરી રહ્યો છે. તે પોતાના કામમાં આળસ નથી કરતો, બેદરકારી નથી કરતો. એટલે કે એ સજાગતા જ જારી છે. બીજું કોઈ ઉદાહરણ? એક ગૃહિણી જે પોતાના પરિવાર માટે રસોઈ બનાવે છે. જો તે એ ભાવથી બનાવે કે આ ભોજન મારા પરિવારના રૂપમાં રહેલા નારાયણને અર્પણ છે અને તેને પૂરી સ્વચ્છતા, પ્રેમ અને ધ્યાનથી બનાવે, તો તેની દરેક ક્રિયા જારી સેવા બની જાય છે. જેમ જારીનું પાણી રોજ બદલાય છે, તેમ આપણે પણ આપણા મનના વિચારોને રોજ તાજા અને શુદ્ધ રાખવા જોઈએ. નકારાત્મકતા અને વાસીપણાને દૂર કરવા જોઈએ. આ તો ખૂબ જ વ્યવહારુ અને પ્રેરણાદાયક છે. તેનો અર્થ એ કે સેવા માટે કોઈ ખાસ સ્થળ કે સમયની જરૂર નથી. તે એક જીવનશૈલી છે, એક દ્રષ્ટિકોણ છે. એકદમ સાચું. જો કોઈ વૈષ્ણવ પોતાના મનમાં આ સજાગતાની ઝારી ભરી રાખે અને પોતાના જીવનને ગુરુની આજ્ઞા કે માર્ગદર્શન માટે ખુલ્લું રાખે, તો સાચી ઝારી સેવા થઈ ગણાય. દરેક ક્રિયા સેવા બની જાય છે. પછી ભલે તે વિદ્યાર્થી હોય, વેપારી હોય કે ડૉક્ટર હોય. જીવન જીવવાની આ એક પદ્ધતિ છે, જ્યાં દરેક ક્ષણ સમર્પણની તક છે. તો આટલી લાંબી અને ઊંડી ચર્ચા પછી આપણે સારાંશ પર આવી શકીએ છીએ. જારી સેવા દેખાવમાં ભલે એક નાની અને સરળ ક્રિયા હોય, પણ વાસ્તવમાં તે પુષ્ટિ માર્ગની સૌથી સૂક્ષ્મ અને પવિત્ર સેવાઓમાંથી એક છે. હા, અને તેનો સાર 2 શબ્દોમાં છે: તાજગી અને શુદ્ધતા. જ્યારે ઝારીમાં જળ તાજું હોય અને સેવકના મનમાં ભાવ શુદ્ધ હોય, ત્યારે જ આ સેવા સાર્થક બને છે. અને સ્ત્રોત મુજબ આ શુદ્ધ સંયોગ, તાજું જળ અને શુદ્ધ ભાવ જ ગુરુકૃપાને આપમેળે આકર્ષે છે. તેના માટે અલગથી કોઈ માંગણી કે પ્રાર્થના કરવાની જરૂર નથી. સેવા પોતે જ ફળદાયી બને છે. આખી ચર્ચા અહીં એક મહત્વપૂર્ણ પ્રશ્ન ઊભો કરે છે, જે દરેક સાંભળનાર પોતાની જાતને પૂછી શકે છે. આ પરંપરામાં ઝારી ગુરુ માટે, એક બાહ્ય માર્ગદર્શક તત્વ માટે રાખવામાં આવે છે. આપણા પોતાના જીવનમાં આપણી ઝારી શું છે? એવી કઈ નાની પણ નિરંતર અને સજાગતાપૂર્વકની ક્રિયા છે, જે આપણે આપણા આંતરિક માર્ગદર્શક સિદ્ધાંતો કે જીવનના ઉચ્ચ ઉદ્દેશ્ય સાથેના જોડાણને, એને જીવંત રાખવા અને તેને સુકાઈ જવાથી બચાવવા માટે રોજ કરીએ છીએ? જય શ્રી કૃષ્ણ.